नमस्कार मंदवी न्यूज द गुजरात एट सेवन साथे हूँ छू जिंकल समाचार पर नजर आगामी अनुसार 13-15 मार्च दरमियान उत्तर गुजरात दक्षिण गुजरात अने सौराष्ट्र में गाजवीज अने भारे पवन साथे कमोसमी वरसाद वरसी शके छे। हवामान विभाग की आगाही अनुसार बनासकांठा पाटण मेहसाणा डांग वलसाड नवसारी अने तापी में कमोसमी वरसाद वरसी शके छे। आ तरफ दाहोद अमरेली भावनगर अने कच्छ में पण कमोसमी वरसाद नी हवामान विभाग द्वारा आगाही व्यक्त करवामां आवी छे। अमदावाद अने गांधीनगर में पण वादळछायुं वातावरण रहेशे। तो वधु एक वक्त कमोसमी वरसाद नी आगाही ने लईने खेडूतोमां चिंतानो माहोल छे, केम के बे दिवस पहला वरसेला वरसाद थी खेडूतोने मोटुं नुकसान थयुं छे। डुंगळी लसण घऊं કેરી જીરું અને રાયડા સહિતનો પાક બરબાદ થઈ ગયો છે। હાલ તો ખેડૂતો ફરી ચિંતામાં મુકાયા છે। वो एक्सपेशली देखा जाए साउथ गुजरात, ईस्टर्न गुजरात, नॉर्थ गुजरात, सौराष्ट्र में, सौराष्ट्र में अमरेली भावनगर गुजरे में प्रॉन एरिया कच्छ एरिया में चांसेस है, और इवन नॉर्थ गुजरात में बनासकांठा, साबरकांठा, पाटन में चाहिए चार डिस्ट्रिक्ट हम स्पोर्ट करें, और सब ईस्टर्न गुजरात दाहोद बेसिकली दाहोद छोटा की बोल नीचे देखा जाए आपका डांग नर्मदा तापी वलसाड नवसारी सोपुर सी एरिया में एक्सपोर्ट करें लाइक डे थ्री। ગુજરાતમાં વધતા નશાના કારોબાર પર કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કર્યા છે, જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદમાં વળતો જવાબ આપ્યો છે। ગાંજો, ચરસ, હેરોઇન, ડ્રગ્સ જે ગુજરાતમાં નવેસરથી ઘુસાડવામાં આવે ને ઘેર ઘેર સુધી પહોંચે એવું આખું એક વ્યવસ્થિત રેકેટ ચાલે છે। ये ड्रग्स ने नशाकारक द्रव्यों की बात करिए तो लगभग 4,058 करोड़ रुपया ना ड्रग्स, चरस, हेरोइन अने नशाकारक द्रव्यों पकड़ा है। देशी दारू, विदेशी दारू, बियर, ड्रग्स आ बधी नो जो सरवाड़ो करिए तो लगभग 4,270 करोड़ नी रकम नो आ नशाकारक द्रव्यों गुजरात में खाली छेल्ला बे वर्ष में 25 जिल्ला में अथवा तो नशाकारक द्रव्यो पकड़ाए तो ये तो खूब आनंद नी बात छे। गुजरात ने आपणे लेंडिंग प्लेटफॉर्म नशाकारक द्रव्यो बनावा नथी मांगता। ड्रग्स होय के दारू होय पुलिस अने गृह विभाग ने हर्षभाई ने पण अभिनंदन आपवा पड़शे। एक मुहिम ना अंतर्गत एमने भूतकाळ नी अंदर अहींयाथी जे ड्रग्स नो व्यापार આ છેલ્લા વર્ષમાં, છેલ્લા એકાદ બે વર્ષમાં ચાલુ થયો હતો એ તમામ નેટવર્કને તોડી પાડવાનું કામ ગુજરાત પોલીસે કર્યું છે। શક્તિપીઠ અંબાજીમાં પ્રસાદનો વિવાદ વકરતા ગુજરાત સરકારમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે। તેમણે પ્રસાદ એ આસ્થાનો વિષય છે, ચીકીનું આયુષ્ય લાંબુ છે, જ્યારે મોહન થાળ થોડા દિવસોમાં જ બગડી જાય છે, જેના પરિણામે ટ્રસ્ટે ચીકી પ્રસાદી સ્વરૂપે આપવાનો નિર્ણય કર્યો છે। તો મોહનથાળ અને ચીકીને લઈને હાલ જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે। મોહનથાળનું આયુષ્ય 8-10 દિવસ જેટલું જ હોય છે તેમ ઋષિકેશ પટેલે તેમના નિવેદનમાં જણાવ્યું। મોહનથાળનો જે વિવાદ છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહ્યો છે તેમાં ઋષિકેશ પટેલે કહ્યું કે ઉપવાસમાં મોહનથાળ ન લેવાની માન્યતા હોય છે અને જેના કારણે ચીકી વધુ યોગ્ય રહેશે। આ સાથે જ તેમણે જણાવ્યું કે મોહનથાળ થોડા દિવસોમાં જ બગડી જાય છે, હાલ ચીકીનો પ્રસાદ ચાલુ રહેશે તેમ ઋષિકેશ પટેલે તેમના નિવેદનમાં જણાવ્યું છે। ઉલ્લેખનીય છે કે જે પ્રકારે છેલ્લા થોડાક સમયથી મોહનથાળનો પ્રસાદ બંધ કરવામાં આવ્યું છે અને તેના સ્થાને ચીકીનો પ્રસાદ આપવામાં આવ્યો છે, જેને લઈને શ્રદ્ધાળુઓ વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ પર હાલ વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને ઋષિકેશ પટેલે હવે નિવેદન આપ્યું છે। ઋષિકેશ પટેલે જણાવ્યું કે ચીકીનું આયુષ્ય વધુ હોય છે, મોહનથાળની સરખામણીમાં મોહનથાળનું આયુષ્ય માત્ર 3-4 દિવસ જેટલું હોય છે, જ્યારે ચીકીનું આયુષ્ય 3 મહિના જેટલું હોય છે, એટલે મોહનથાળના સ્થાને ચીકી રાખવી યોગ્ય રહેશે અને હાલ પ્રસાદમાં ચીકી જ આપવામાં આવશે, ચીકી જ યથાવત રહેશે તેમ ઋષિકેશ પટેલે તેમના નિવેદનમાં જણાવ્યું છે। મોહનથાળનું આયુષ્ય માત્ર 8-10 દિવસ જેટલું હોય છે, આ સાથે જ ઘણા લોકો ઉપવાસમાં મોહનથાળ આરગવાનું ટાળતા હોય છે।
રાજ્યમાં નવા વાયરસ H3N2 ના ઝડપી પ્રસારને લઈને આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે વરિષ્ઠ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. H3N2 વાયરસના દર્દીઓમાં તાવ, શરદી, ખાંસી, ગળાની તકલીફ, ઉલટી, કળતર જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્યમાં દવાનો જથ્થો, ટેસ્ટિંગ લેબ, તબીબોની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત કેન્દ્ર સરકારની ICMRની ગાઈડલાઈન પ્રમાણે જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. એસી જેટલા કેસ આઈડેન્ટિફાઈ થયા છે એમાં જે H3N2ની જે વાત થઈ રહી છે એ પ્રકારના આપણને 3 કેસ મળ્યા છે અને 77 કેસ એ H1N1ના મળ્યા છે. H3N2ના વાયરસના સંક્રમણના કારણે ગુજરાતમાં એક પણ દર્દીનું મૃત્યુ નથી થયું અને જે મૃત્યુ થયું છે એ H1N1ના કારણે થયું છે. આમ સમગ્ર ગુજરાતમાં જેટલા પણ કેસ નોંધાયા છે એમાંથી માત્ર એક મૃત્યુ એ ઓફિશિયલ આપણા ધ્યાનમાં પણ આવ્યું છે અને જે નોંધાયેલા મૃત્યુ પૈકી આ ફ્લૂના કારણે, ઇન્ફ્લુએન્ઝાના કારણે, આ વાયરલ ઇન્ફેક્શનના કારણે થોડી સંખ્યામાં ચોક્કસ વધારે. ગુજરાત એટીએસ રાજ્યની પહેલી એવી પોલીસ એજન્સી બનશે કે જેના ટોપ ટુ બોટમ સુધીના તમામ પોલીસ કર્મીઓને રિસ્ક અલાઉન્સનો લાભ મળશે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં આ અંગે સત્તાવાર નિર્ણય લેશે તેમ પણ ગૃહ વિભાગના સૂત્રોનું કહેવું છે. આ એલાઉન્સ સતત વિદેશી દુશ્મનો એટલે કે દરિયામાં જઈને પાકિસ્તાન, ઈરાન સહિતના ડ્રગ્સ પેડલરો સાથે રિસ્ક લેતા પોલીસ કર્મીઓ માટે છે. પોલીસ કર્મીઓ ઉપરાંત ડ્રગ્સ કાર્ટેલમાં માફિયાઓ દ્વારા તેમના પરિવારને પણ જોખમ રહેવાની સંભાવના છે. માટે સરકાર આવા રિસ્ક પર માત્ર પ્રશંસાપત્ર જ નહીં પરંતુ પગાર પણ વધારી આપવાના મૂળમાં છે. સૂત્રોનું કહેવું છે કે દેશના કેટલાક રાજ્યોમાં કે જ્યાં STF ઓપરેશનમાં છે તેમાં ફરજ બજાવતા સુરક્ષા કર્મીઓને રિસ્ક અલાઉન્સ અપાય છે. કેટલાક રાજ્યોની એટીએસને પણ રિસ્ક અલાઉન્સ અપાય છે. રિસ્ક અલાઉન્સ એ પ્રોત્સાહન પગાર ગણવામાં આવે છે જેનાથી માત્ર સુરક્ષા કર્મીઓને પ્રશંસા જ નહીં પરંતુ પગાર પણ વધારે મળે. હાલમાં જ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સ પકડવા મામલે ગુજરાત પોલીસની પીઠ થાપડી હતી. સાથે જ કહ્યું કે ગુજરાત જ નહીં અનેક રાજ્યોના ડ્રગ્સ નેટવર્ક તોડવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં દાણી લીમડા વિસ્તારની નજીકમાં આવેલા ચંડોળા તળાવને આગામી સમયમાં સરકાર હસ્તગત કરવામાં આવશે. દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર દ્વારા ચંડોળા તળાવનો વિકાસ કરવાને લઈને વિધાનસભામાં સવાલ કરવામાં આવ્યો હતો ત્યારે સરકાર દ્વારા લેખિતમાં જવાબ આપવામાં આવ્યો કે આ તળાવ સિંચાઈ વિભાગ હસ્તગત છે જેને આગામી સમયમાં સરકાર હસ્તગત કરવામાં આવશે. ચંડોળા તળાવમાં માત્ર ચોમાસાની અંદર જ પાણી હોય છે, નહીં તો મોટાભાગે આ તળાવ સુકાયેલું જોવા મળે છે અને આ તળાવની આસપાસમાં મોટા પ્રમાણમાં ઝૂંપડપટ્ટી જોવા મળે છે. આ અંગે AMCના વિરોધ પક્ષના નેતા અને દાણી લીમડાના કોર્પોરેટર શહજાદ ખાન પઠાણ દ્વારા પણ અનેકવાર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે સરકાર દ્વારા આ ચંડોળા તળાવની કાયાપલટ ક્યારે કરવામાં આવે છે. વર્ષોથી અમદાવાદના તમામ તળાવો જયારે વિકસિત થયા છે ત્યારે ચંડોળા તળાવ કેમ નહીં? સરકાર આગળ અમે પત્ર દ્વારા, મીટિંગ દ્વારા વાત પણ કરી છે કે જે પણ ચંડોળા તળાવની અંદર લીગલી જે લોકોના રહેઠાણ છે એ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા પ્રથમ એ લોકો કરવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા થયા પછી એ ચંડોળા તળાવને વિકાસ કરવો જોઈએ એવી અમારી ડિમાન્ડ હતી અને ડિમાન્ડને આધીન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ 1 કરોડ રૂપિયા કરતાં પણ વધારેની ગ્રાન્ટ ચંડોળા તળાવ માટે ફાળવેલી છે. તો ચંડોળા જો વિસ્તાર હૈ ઓર ઉસકી જો ઝૂંપડપટ્ટી હૈ વો સબસે બડી ઝૂંપડપટ્ટી અમદાવાદ શહેર મેં ગિની જાતી હૈ. લેકિન બહોત કાફી સાલો સે એઝ અ વિપક્ષ કા નેતા કે તોર પર, કોર્પોરેટર કે તોર પર મેરે વોટિંગ વિસ્તાર મેં આતા હૈ, હમારે MLA શૈલેશભાઈ પરમારજી કે મત વિસ્તાર મેં આતા હૈ. તો આજ જિસ તરીકે સે ઉન્હોને વિધાનસભા મેં ઉસ મુદ્દે કો ઉઠાયા ઓર રાજ્ય સરકાર ને યે જવાબ દિયા હૈ કે ઉસકો હમ લોગ હમારે હસ્તક મેં લે લેંગે. આગામી દિવસોમાં ચંડોળા તળાવનો પણ વિકાસ થઈ શકશે. જે પ્રમાણે વિધાનસભાની અંદર રાજ્ય સરકારે ધારાસભ્ય શૈલેશ પરમારના જે પ્રશ્નના જવાબમાં
कहू के तलाव चंडोड़ा तलाव आवड़ू विशाल तलाव कांकरिया करता खूबज मोटू है તેમના હસ્તગત કરશે એટલે કે રાજ્ય સરકાર પોતાના હસ્તગત આ તળાવ લઈ લેશે અને ત્યારબાદ અહીં જે વસતા લોકો છે તેને કેવી રીતે શિફ્ટ કરવા કે એમને કઈ વ્યવસ્થા કરી આપવી અથવા આ જે તળાવ છે તેનો વિકાસ કેવી રીતે કરવો તળાવની અંદર પાણીની સમસ્યા ના રહે તે કેવી રીતે આ તમામ જે પાસાઓ જે છે તેને ધ્યાનમાં રાખીને તળાવનો જે વિકાસ જે છે તે આગામી દિવસોમાં થઈ શકશે હાલ જે અત્યારે તળાવ જે છે એકદમ સૂકું ભટભાટી રહ્યું છે અને સાથે જ એક પણ ટીપું જે પાણીનું આ તળાવની અંદર નથી ત્યારે આગામી દિવસોમાં તળાવનું જે ડેવલપમેન્ટ થશે તો જે વરસાદી પાણી પણ અહીં સમાઈ શકાશે અને જે પાણીની સમસ્યા જે લોકોને થાય નહીં તે માટેની પણ જે વ્યવસ્થા ગોઠવવામાં આવશે હાલ રાજ્ય સરકારે આ મામલે પોતાનો જે જવાબ છે તે રજૂ કર્યો છે અને સાથે જ અહીં જે વસતા જે લોકો છે અહીં જે દુકાનો જે આવેલી છે તેને અલગ વ્યવસ્થા કરવી કે કેમ તે અંગે તમામ જે પાસાઓનો નિર્ણય બાદ આ જે તમામ જે ડેવલપમેન્ટની જે વ્યવસ્થા છે તે જોવામાં આવશે કેમેરામેન અમદાવાદમાં કરોડોના ખર્ચે બનાવેલ સ્પોર્ટ કોર્ટ આજે ધૂળ ખાઈ રહ્યા છે આ કોર્ટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે વિપક્ષનો આક્ષેપ છે કે કોર્પોરેશન લોકોના પૈસાનો બગાડ કરી રહ્યું છે આજે સ્પોર્ટ્સના સાધનોની હાલત બદતર છે વાત કરીએ તો પારડીનું બેડમિન્ટન કોર્ટ કે જેની હાલત આજે બિસ્માર થઈ ગઈ છે કોર્ટની જાળીઓ તૂટી ગઈ છે અને ટાઇલ્સો પણ બહાર આવી ગઈ છે આમ જો સ્પોર્ટ્સ એક્ટિવિટી ન હોય તો ખર્ચો શા માટે તે પણ એક સવાલ થઈ રહ્યો છે समग्र अहमदाबाद में 7 से 8 टेनिस कोर्ट ऐसी हालत में पड़े हुए हैं जिनको बनाकर उसका उद्घाटन ही नहीं किया गया है यानी कि फिजूल खर्च अहमदाबाद शहर की जनता का किया गया है एक तरफ खेलो गुजरात की बातें की जाती है एक तरफ खेलेगा गुजरात बढ़ेगा गुजरात उसकी बात की जाती है लेकिन जब वास्तविकता में जब फील्ड पे काम करने की बात आती है तो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के जो स्पोर्ट्स के नाम पर करोड़ों रुपए का आयोजन बताया जाता है वो सभी के सभी आयोजन धूल खाते दिखाई देते દેશ અને ગુજરાતમાં સ્વચ્છતાની વાતો કરવામાં આવી છે પરંતુ અમદાવાદની ખારીકટ કેનાલ તેમાં અપવાદ છે કચરો અને મચ્છરોનું સામ્રાજ્ય અહીં ફેલાયેલું છે પરંતુ તંત્ર જાણે કે મુખ દર્શક હોય તેમ બનીને જોયા કરે છે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઓસ્ટ્રેલિયા ટેસ્ટ મેચ રમાઈ રહી છે આ મેચમાં નાપાક ખાલિસ્તાનીઓની નફ્ફટ હરકતો સામે આવી છે આ મેચ જોવા માટે અમદાવાદ અને અન્ય સ્થળેથી મોટી સંખ્યામાં રમતપ્રેમીઓ પહોંચી ગયા છે જોકે આ મેચ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખાલિસ્તાની આતંકવાદીઓનો ઇરાદો ભારત ઓસ્ટ્રેલિયાની મેચ ખોરવવાનો હતો અમેરિકા સ્થિત ખાલિસ્તાની આતંકી ગુરપરવંતસિંહે ધમકી ભર્યા વિડીયો મેસેજ વાયરલ કર્યા અને ગુજરાતીઓ મેચ ન જોવા જવાની ધમકી આપી આ મેસેજમાં ભારત ઓસ્ટ્રેલિયા મેચથી લોકોને દૂર રહેવા માટે અપીલ કરી હતી અમેરિકા સ્થિત ખાલિસ્તાની આતંકી ગુરપરવંતસિંહ ગુજરાતના લોકોને ઘરમાં રહો સુરક્ષિત રહોના ધમકી આપતા પ્રી રેકોર્ડેડ મેસેજ વાયરલ કર્યા હતા જોકે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ટ્રેસ કરીને તેની જાણવા જોગ નોંધ કરી છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે આજે દ્વારકાના કલ્યાણપુરમાં દરિયા કિનારાની આસપાસના ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે પોલીસ તંત્રની હાજરીમાં 122 જેટલા રહેણાંક મકાનો 20 જેટલા કોમર્શિયલ સ્થળો પર સરકારી બુલડોઝર ફરી વળશે મહત્વનું છે કે તંત્રની નોટિસ બાદ અનેક લોકો સ્વેચ્છાએ જગ્યા ખાલી કરી રહ્યા છે ભાવનગરમાં હોળી ધૂળેટીના મિની વેકેશન બાદ મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી ફરીથી હાથ ધરવામાં આવી છે ભાવનગર શહેરના નિર્મલનગર એસટી બસ સ્ટેશન રોડ નીલમબાગ સર્કલ ગંગાજળિયા તળાવ શાક માર્કેટ જેવા વિવિધ વિસ્તારોમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી અને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો
भावनगर महानगरपालिका एस्टेट विभाग द्वारा कमिश्नर साहेबनी सूचना अनुसार जे रीतना भावनगर में गैरकायदेसर दबाव दूर करने कवायत हाथ धरी है तरह होली धुरेटी मेनी वेकेशन बाद फरी वक्त कमिश्नर द्वारा भावनगर विविध विस्तारों की अंदर सर्वे हाथ धरी दबाव दूर कर सीधी कमिश्नर साहब साथ बात करशू। शू कह सो साहब होली धुरेटी मिनी वेकेशन बाद फरी कामगिरी शुरू कर दी सर राबेता मुजब के दबाव दंड कर शाक मार्केट में पहला गया था त्या जे पण बार रोड पर जे लोग मुकता था कैरेट्स ने एमनो जे आपणे जप कर्या छे अमुक जगह आपणे नियम प्रमाणे दंड पण कर्यो छे त्यारथी आ पीरछल्लानी आपो मुख्य बजार कहेवाय भावनगर नो पीरछल्ला माटे बहु फरियादो मारी पासे आवती हती रजूआत आवती हती एटले अत्यारे पीरछल्ला में आव्या छे अने जे पण दुकानो आपा लारी हशे ते जप्त करवामां आवशे अने आगळ दंडनीय कार्यवाही करवामां आवशे। सर खास कर महानगरपालिका द्वारा कामगिरी तो करी है परंतु लोग नहीं समझी रहा दंड आपी दी से बीजो व्हीकल मूकीने परंतु गैरकायदेसर दबाव फरीथी कर दी से शू कहवा मांगो क्या तो समझ आवशे आपणे मानवुं छे आपणे कार्यवाही करता रहीशुं लोकोनी सुविधा माटे काम करता रहीशुं नागरिकोने आपना माध्यमथी अपील छे के आप कायदानुं पालन करे। भावनगर महानगर पालिका कमिश्नर एन वी पाध्याय साहब द्वारा जानू के जी रीतना लोगों की फरियाद है वाहन ने अड़चण रूप से ट्राफिक की समस्या अने खास कर एवं समय आज गैरकायदेसर दबाव है तो नरता हुए कि जयरे कोईपण इमरजेंसी सेवा की जरूर पड़ती हुई है तरह आ दबाव है तो खूबज अड़चण रूप साबित होने लैने मार्केट सहित जो पिछला जो बजार है तीन अंदर एस्टेट विभाग द्वारा जी रीतना गैरकायदेसर दबाव दूर करमज कमिश्नर साहब की एक अपील है लोग समझे अवेरनेस लावे गैरकायदेसर दबाव ने सबने नरतो होय छे त्यारे खास ने खास करीने पोताने जे योग्य रीतना जे धंधो ने करवानो होय छे ते रीतना करे परंतु गैरकायदेसर दबाव करीने कायदानुं पालन जे नथी करता तेने कायदानुं पालन करवुं जरूरी छे। हिरેન ચૌહાણ મંતવ્ય ન્યૂઝ ભાવનગર। પાટણના જોના નશા મુક્તિ કેન્દ્રમાં હાર્દિક સુથાર નામના યુવાનની થયેલ હત્યાથી વધુ ત્રણ આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે। આરોપી ગૌરવ રાંદેરી, જેનીશ તાળા અને જયદીપની ધરપકડ કરવામાં આવી છે। અત્યાર સુધી આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી સંચાલક સંદીપ પટેલ સહિત કુલ નવ આરોપી આવ્યા છે। નશા મુક્તિ કેન્દ્રમાં આ લોકોએ હાર્દિક સુથાર નામના યુવકને માર મારી તેની હત્યા કરી દીધી। આ મામલાનો વિડીયો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો હતો। जे आ गुनो करवामां सह आरोपीओ छे पुरावाना नाश करनारना सह आरोपीओ छे वगैरे आठ आरोपीओनी धरपकड़ करवामां आवी छे। आ गुना संबंधी खास जे बाबत ए छे के पाटण पोलीसनो मजबूत बातमी तंत्र अने सतर्कताना कारणे एक निर्दोष नागरिकनो बेरहमीथी करेल खूननो गुनो के जे कुदरती मृत्यु में खपावानो प्रयास थयो हतो तेने शोधी काढवामां आवेल छे। आ गुनानी तपास चालुमां छे। वलसाड जिल्लामां वापीना छरवाड़ा विस्तारमां आवेल यूनियन बैंक ऑफ इंडियाना कैशियरे ग्राहक अने बैंक साथे छेतरपिंडी करी होवानुं सामे आव्युं छे। महिला ग्राहके गोल्ड लोन लेवा माटे 19.59 लाखनी किंमतना असली सोनाना दागीना गिरवे मूक्या हता। કેશિયરે ગ્રાહક પાસેથી અસલી સોનાના દાગીના લઈને બેંકમાં નકલી સોનાના દાગીના જમા કરાવ્યા। ઓડિટ દરમિયાન સામે આવ્યું કે આ દાગીના નકલી છે ત્યારે બેંક દ્વારા આ મામલે તપાસ કરતા સામે આવ્યું કે કેશિયર દ્વારા આ દાગીનામાં હેરાફેરી કરવામાં આવી છે અને આ મામલે બેંકના મેનેજરે પોલીસ ફરિયાદ કરતા પોલીસે બેંકના કેશિયર વિપુલ મનચંદાનીની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે। ગ્રાહકનું ગોલ્ડ ડુપ્લિકેટ હોવાનું જાણી આવેલ જેથી આ બાબતે એમણે બ્રાન્ચ મેનેજરને રિપોર્ટ કરેલ અને બ્રાન્ચ મેનેજરના રિપોર્ટ આધારે ડિટેલ ઇન્કવાયરી થતાં એ ઇન્કવાયરીમાં બેંકના જ કર્મચારી જ્યાં ગોલ્ડ રાખવામાં આવે છે એ સેફવાળી જગ્યામાં શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા જાણી આવેલ જેથી વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બેંક મેનેજરે ફરિયાદ આપતા વાપી ટાઉન પોલીસે બેંકના કર્મચારી વિપુલની ધરપકડ લુધિયાણાથી કરેલ છે। એના રિમાન્ડ મેળવેલા છે અને આ કૌભાંડમાં આ ગુનામાં બીજા કોણ કોણ માણસો સામેલ છે એની તપાસ ચાલુ। ભરૂચના અંકલેશ્વરમાંથી દુષ્કર્મની ઘટના સામે આવી છે। અંકલેશ્વરમાં આવેલી આરએમબીઆર સ્કૂલની પાછળ આવેલા ખેતરમાં બે શખ્સો દ્વારા વારાફરતી સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું। મળતી માહિતી પ્રમાણે નરાધમુ સગીરને સાયકલ પાછળ બેસાડીને ખેતરમાં લઈ ગયા।
ત્યારબાદ તેની સાથે કુકર્મ કર્યું. ઘટનાના પગલે નરાધમ હેમત મોહન પટેલ અને જયદીપ રમણ પઠિયાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બંને આરોપી અંદાણા ગામમાં રહે છે. પોલીસે નરાધમો સામે બળાત્કાર, અપહરણ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. વડોદરા નજીક સમિયાલા ગામમાં મોડી રાત્રે જૂથ અથડામણ થયું હોવાનું સામે આવ્યું છે. લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડવા બાબતે જૂથ અથડામણ થઈ. એક ધાર્મિક સ્થાન પાસેથી વરઘોડો પસાર કરતા સમયે ફટાકડા ફોડતા બબાલ થઈ. ધાર્મિક સ્થાનના સંચાલકોએ ફટાકડા ફોડવાની ના પાડતા થયેલ જૂથ અથડામણમાં પોલીસે 15 લોકોની ધરપકડ કરી છે. ગત રાત્રે 12:30 થી 1 ના અરસામાં હિન્દુ વ્યક્તિઓના લોકોનો વરઘોડો ગોવિંદભાઈ પરમારના છોકરા મેહુલના વરઘોડા બાબતે નીકળેલો હતો. નિયત રૂટ મુજબથી મસ્જિદ નજીક વરઘોડો પહોંચતા ત્યાં ફટોકડા ફોડવા બાબતે સ્થાનિક મુસ્લિમ લોકોએ મનાઈ ફરમાવતા રગજગ થતા પથ્થરમારાની ઘટના થવા પામેલ હતી ગઈ રાત્રિના. સલાહ નહીં પણ સહકાર આપો ના સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરે છે ખેડા જિલ્લા પોલીસ. ખેડા જિલ્લા પોલીસની પહેલથી ચાલી રહ્યું છે સ્વયં સિદ્ધા પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા મહિલાઓને આ કેન્દ્ર થકી આત્મનિર્ભર બનવા તરફની નવી રાહ મળી છે. ખેડા જિલ્લા પોલીસની પહેલ. ખેડા જિલ્લા પોલીસનો સ્વયં સિદ્ધા પ્રોજેક્ટ આત્મનિર્ભર બનવા તરફની નવી રાહ. ત્રિસ્તરીય વિકાસ કરવાનો આશય. બહેનોને 3 મહિનાની તાલીમ. નારીઓના ગૌરવ અને ગરિમાને મજબૂત કરવા સ્વયં સિદ્ધા પ્રોજેક્ટ અંતર્ગત 100 થી વધુ બહેનોને બ્યુટી વેલનેસ અને સીવણકામની કૌશલ્યલક્ષી તાલીમ આપી આત્મનિર્ભર બનાવવામાં આવી રહી છે. ખેડા જિલ્લાના મહેમદાબાદના સરદારનગર વિસ્તારમાં આવેલ સ્વયં સિદ્ધા કેન્દ્ર અંતર્ગત મહિલાઓના બાળકોને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે KGથી ધોરણ 10 સુધીના ખાસ શૈક્ષણિક વર્ગો ચલાવવામાં આવે છે. ખેડા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વયં સિદ્ધા પ્રોજેક્ટમાં હું બ્યુટી પાર્લર શીખી રહી છું. તે માટે મને રોજગારી મળશે અને હું આત્મનિર્ભર બનીશ. ત્યારે પછી રાહ છે ખેલસી કવર, ખેલસી માસ્ક, ખેલસી કાન ટોપી, ખેલસી રૂમાલ, એ બધું અત્યારે અમે શીખી રહ્યા છે. આગળ જે છે એ પણ શીખીશું અને આગળ વધીશું અને કામગીરી કરીશું. આ પ્રોજેક્ટ અંતર્ગત સીવણકામમાં બહેનો ફેન્સી કવર, ફેન્સી માસ્ક, ફેન્સી કાન ટોપી, ફેન્સી રૂમાલ બનાવતા શીખી રહી છે. આ પ્રોજેક્ટ નો સ્વરોજગાર સામાજિક સુધાર અને સેવાળાના બાળક સુધી શિક્ષણ લઈ જતો ત્રિસ્તરીય વિકાસ કરવાનો આશય છે. પ્રાથમિક તબક્કે 105 બહેનો પૈકી 60 બહેનોને 3 મહિનાની સીવણની તાલીમ અને 45 બહેનોને 3 મહિનાની બ્યુટી વેલનેસની તાલીમ આપવામાં આવેલી છે. કેટલાક બહેનો જે વર્ષોથી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા તેમાં 105 બહેનોની એક યાદી તૈયાર કરવામાં આવેલી અને ખેડા જિલ્લા પોલીસ આયોજિત સ્વયં સિદ્ધા પ્રોજેક્ટ હેઠળ આ બહેનોના નામોને આવરી લેવામાં આવેલા. પ્રાથમિક તબક્કે 105 બહેનો પૈકી 60 બહેનોને 3 મહિનાની સીવણની તાલીમ અને 45 બહેનોને 3 મહિનાની બ્યુટી વેલનેસની તાલીમ આપવામાં આવી રહેલ છે. ખેડા જિલ્લા પોલીસ અને વિંગ્સ ટુ ફ્લાય ફાઉન્ડેશન એ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું આ અનેરું અભિયાન શરૂ કર્યું છે, જેના થકી બહેનોની આવતીકાલ વધુ બહેતર બનશે. સિલાઈ કામ અને બ્યુટી વેલનેસ કોર્સ અંતર્ગત તાલીમ દ્વારા સ્વરોજગાર ઉભો કરવા હેતુ આત્મનિર્ભર બનવા પહેલ કરી છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ, ખેડા. હાલ બેવડી ઋતુના માર વચ્ચે ગુજરાતમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. H3N2 વાયરસે માથું શકતા તંત્ર એલર્ટ બન્યું છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીના કેસમાં વધારો નોંધાયો છે. માર્ચ મહિનામાં ઓપીડી વિભાગમાં 1 માર્ચથી લઈને 10 માર્ચ સુધી 21,656 જેટલા વાયરલ ઇન્ફેક્શનના કેસ નોંધાયા છે.
ઋતુઓનો જે ફેરબદલ થતો હોય એ પ્રમાણે અત્યારની જે સિઝન છે એ વાયરલ ઇન્ફેક્શન માટે પ્રચલિત સિઝન છે. એમાં વાયરલ ઇન્ફેક્શનનો વધારો થતો હોય છે. ઋતુ જે છે ઠંડી હતી, ઠંડીમાંથી થોડી તરફ ગરમી તરફ જઈ રહ્યું છે. જે ડસ્ટ ઘરમાં બેસેલી હોય, પંખા વંખા ચાલુ થાય એટલે ડસ્ટ ઉડવાની, અને એ પ્રમાણે એરબોર્ન ઇન્ફેક્શનની શક્યતા સંભાવના વધતી આવે છે. તો હાલ સમાચારોમાં બસ આટલું. રજા આપશે.